બ્રેક બાદ હવે આગળ વાત કરીએ તો અંબાજી દાતા વચ્ચે થયો ગંભીર અકસ્માત. અંબાજી નજીક દાંતા માર્ગ પર લક્ઝરી બસની બ્રેક ફેલ થતા અકસ્માત સર્જાયો હતો. બસની બ્રેક ફેલ થતા બસનું બેલેન્સ ગુમાવી દેતા બસ ચાલકે બસ ઊંડી ખીણમાં ન પડે એ માટે પ્રયત્ન કરતા બસ રોડ પર પલટી મારી ગઈ હતી. આ લક્ઝરી બસમાં 20 મુસાફરો સવાર હતા. આ બસે બીજા બે વાહનોને પણ અડફેટે લીધા હતા. 20 જેટલા મુસાફરોને ઇજાઓ થતા દાંતાની સિવિલ હોસ્પિટલમાં દાખલ કરાયા હતા અને 6 મુસાફરોને વધુ સારવાર અર્થે પાલનપુર રેફર કરવામાં આવ્યા હતા. અરવિંદ અગ્રવાલ, જેડેશ ટીવી, અંબાજી. કાંઠા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડના તમામ સભાસદ ભાઈઓ બહેનો અને ખાતેદાર ભાઈઓ બહેનોને નૂતન વર્ષના પ્રારંભે સૌનો સાથ, સૌનો વિકાસ અને જય સહકાર થકી આગળ વધીએ. આપની બચતો, થાપણો સાબરકાંઠા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંકમાં જ મૂકો અને અન્યોને બચત માટે પ્રેરણા આપો. આપની બેંક ધિરાણ ક્ષેત્રે, વસૂલાત ક્ષેત્રે અવ્વલ નંબરે છે, જે આપ સૌ સભાસદોને આભારી છે. નવા વર્ષમાં આપ સૌના સાથ સહકારથી બેંક વધુ પ્રગતિના સોપાન સર કરશે તેવો દ્રઢમને હું વિશ્વાસ અને ખાતરી આપું છું. નવા વર્ષના સૌને સાલ મુબારક. ચેરમેન શ્રી ધી સાબરકાંઠા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, હિંમતનગર. વિક્રમ સંવંત 2081ના આ નવા વર્ષની આપ સર્વને મારા જય શ્રી રામ. નવું વર્ષ આપ સર્વને, આપના પરિવારને, આપણા મિત્રોજનોને આપના વ્યવસાયની અંદર ખૂબ સારું પ્રગતિ કરો, નિરોગી રહો, તંદુરસ્તી રહો. દિવાળીનો તહેવાર એટલે રંગ અને ઉલ્લાસનો તહેવાર છે, દીપ અને જ્યોતનો તહેવાર છે. ભગવાન શંકર આપ સર્વને એવા રંગભરી જિંદગી આપે, જીવનમાં હવે હંમેશ રંગ ભર્યા રહે. દીપના જ્યોતના જેમ આપનો વ્યવસાય અને પરિવારની અંદર જ્યોત બની રહે એવી ભગવાનને મારી પ્રાર્થના છે. નવું વર્ષ માટે આપ સર્વને મારા તરફથી હાર્દિક શુભકામનાઓ. હેપી ન્યુ યર, હેપી દિવાળી.